1st July, and we are in Surat. The secret kitchen is in Surat finally. अरे तमें ये बता जो इधर सब सब इधर देख रहे इतने प्यारे छोटे से बच्चे वो कहते हैं दीदा फाजली का शेर एक छोटे से बच्चे को आज मंदिर यूं ही चला जाए किसी रोते हुए बच्चे को क्यों ना आज हंसाया जाए. This is the amazing amazing treat from secret kitchen. के लिए आज हर बच्चे के लिए इतने बड़े रेस्टोरेंट में सबसे पहले खाना खाना और उसके बाद पब्लिक के लिए सीक्रेट किचन लॉन्च होना ये बहुत बड़ी बात है. इस वक्त मेरे साथ है द मोस्ट यंगेस्ट शेफ ऑफ इंडिया आनल कोटा ठक्कर. मैं चाहूंगी कि अब वो इनोवेशन कराएं बच्चों से. बिग राउंड ऑफ अप्लॉज फॉर इंडिया के लिए. बहुत बड़ी बात है. सूरत में है और आज सब जानते हैं कि हमारे इंडिया का जो ग्रोथ है उसमें
सबसे ज्यादा अगर फ्यूचर का तो हम कॉन्सेंट्रेट करें तो बच्चों से होता है. बापू कहते थे हमेशा अगर बच्चों के अंदर हम जीवन भरे तो वो हमारे देश को चला सकते हैं, पर अगर उस बच्चों को पेट भर खाना ना मिले तो वो अपना जीवन कैसे चला सकते हैं. और इसी के लिए आनंद ने बहुत ही अच्छा सा इनिशिएटिव लिया है यहाँ पे कि वो अपने रेस्टोरेंट से, प्लीज हियर मी आउट वेरी लाउडली, आई वुड लव टू से दिस वेरी प्राउडली आई एम शेयरिंग, कि यहाँ पे जितने भी लोग खाना खाने आएंगे पब्लिकली फ्रॉम वेल नोन फैमिली और व्हाटएवर द फैमिली बैकग्राउंड दे हैव, वो लोग आएंगे लेकिन उनको सेकेंडरी प्रेफरेंस मिलेगा. सबसे पहले उन बच्चों के लिए खाना बनेगा जो हंगर से लड़ रहे हैं, विच इज अ वंडरफुल इनिशिएटिव बाय द सीक्रेट किचन. और ये सीक्रेट किचन का थर्ड बेबी है इन सूरत. ऑलरेडी अहमदाबाद में भी हमने इसी तरह से रॉबिनहुड आर्मी से ही इनिशिएटिव लेके किया था, इन वडोदरा ऑल्सो. सो ये एक ऐसा इनिशिएटिव है सूरत को, हम चाहते हैं कि वो हंगर फ्री शहर हो जाए. और इसलिए हर रोज 100 फूड पैकेट्स, राइट, 100 फूड पैकेट्स फ्रेश फ्रेश जाएगा रॉबिनहुड आर्मी के बच्चों के लिए. उसके बाद किसी और को खाना मिलेगा, सबसे पहले उन बच्चों को मिलेगा. अगर आपको पहले खाना चाहिए तो आपको बच्चा बनना पड़ेगा और वो भी रॉबिनहुड आर्मी का, और उसके बाद किसी और को खाना मिलेगा. सो दिस इज अ वंडरफुल इनिशिएटिव एंड द बेस्ट रिटर्न गिफ्ट. किसी भी शहर का पहचान उसका कपड़ा होता है और उसका खाना. किसी के दिल तक अगर जाना है तो पेट से गुजरना पड़ता है, आप सब जानते हैं, लेकिन यहाँ तो सीधा दिल पे कनेक्शन होता है उसके प्रेजेंटेशन से, उस खाने की खासियत से, उसके टेस्ट से और उसके प्रेजेंटेशन के साथ उस खाने की ओरिजिनलिटी से, विच इज आई मस्ट से दैट आनंद हैव दैट, कहते हैं उसके अंदर वो एक खाने को परखने की नब्ज है. और इसीलिए इस खास चीज को हम लेके आए हैं आज सूरत को खारी दे रहे हैं. और ये खारी एक यूनिक इनिशिएटिव है टू गिफ्ट रिटर्न गिफ्ट टू सूरतीज. सूरतीज चंदी पड़वा पर ढगलो घारी खाए छे, राइट, अने ए घारी नो आनंद लेवा माटे ત્રણ અલગ અલગ ફ્લેવર માં છે ઘારી છે અહીંયા આગળ. ધ મેઇન પર્પસ ધ સિક્રેટ કિચન ને લોન્ચ કરવા પાછળ નો કે સુરતી ને અમે એક ખરેખર સ્વાદ ચખાડીએ ઓરિજિનલ ફૂડ નો, અને સાથે સાથે હંગર ફ્રી સુરત કરવાનો નાનકડો પ્રયાસ છે. સો આઈ વુડ લાઈક ટુ રિક્વેસ્ટ પ્રેસ, પ્લીઝ બી પાર્ટ ઓફ ધીસ ઇનિશિયેટિવ. She is the owner of the Secret Kitchen and साथे साथे Robinhood Army ना आया main members छे. So now all yours. Anand, want to say something? मारे just एक का चपली कर बचा press conference करवाने पाचन हो. एक का जो reason छे कि मारी जेपन बरोड़ा जिम्मा बरोड़ा ने अहमदाबाद नी restaurant तो पन जरे opening करी तरे इन्हीं साथे में एक नानी chain नी शुरुआत करी छे. હજુ એ ચેનની બહુ જ નાની શરૂઆત છે. આઈ વુડ નોટ સે કે ચેન બહુ આગળ વધી છે, બટ દિવસ રાત હું મહેનત કરી રહી છું, અલગ અલગ લોકોને મળી રહી છું કે કોઈક રીતે આ ચેન આગળ વધે. અને એની એક જ અપીલ છે કે હું જ્યારે રોબિનહુડ આર્મીને મળી ત્યારે મને ખબર પડી કે એ લોકો લેફ્ટ ઓવર ફૂડ માટે કામ કરે છે, બહુ સરસ કામ કરે છે. રાતના 12 વાગે કે રાતના 2 વાગે પણ અગર કોઈ એમને ફોન કરે છે તો એ લોકો કોઈ પણ જગ્યાથી ફૂડ કલેક્ટ કરે છે અને દરેક ઝુંપડપટ્ટીમાં સ્લમ એરિયાઝ છે બધી જગ્યા પર ખાવાનું પહોંચાડે છે. પણ જ્યારે હું આ બધા વોલન્ટિયર્સ જોડે અલગ અલગ સિટીમાં વાત કરતી હતી તો મને ખબર પડી કે મેમ અમને લોકોને લેફ્ટ ઓવર ફૂડ, આજે એવું છે કે અમને 1000 લોકોનું ખાવાનું મળી ગયું કે આજે અમને 2000 લોકોનું ખાવાનું મળી ગયું તો કાલે એવું છે કે અમને 1 પણ જણાનું ખાવાનું નથી મળ્યું, અથવા કેટલો ટાઈમ એવું થાય છે કે આખું આખું અઠવાડિયું કોઈ ખાવાનું નથી મળતું. અને આજે ઝુંપડપટ્ટીના છોકરાઓ કે જ્યાં એ લોકો રૂટીનમાં જાય છે એ લોકો બી ક્યાંક ને ક્યાંક ઓળખતા થઈ ગયા છે. એ લોકો અઠવાડિયું ત્યાં નથી જતા તો એ લોકો રાહ જોવે છે કે આ વખતે કેમ આ લોકો એમને ખવડાવવા નથી આવ્યા. એટલા માટે મને વિચાર આવ્યો કે કેમ ની ચેઇન ચાલુ કરીએ ફ્રેશ ફૂડ ડોનેટ કરવાની. હું રેસ્ટોરન્ટ ઓનર છું તો મને ખબર છે કે રેસ્ટોરન્ટ કેવી રીતે ચાલે છે. તો દરેક રેસ્ટોરન્ટમાં ઓન એન એવરેજ 20-30 જણાનું, મતલબ જેમાં કેફે બી આવી ગયું, નાનું ફૂડ જોઈન્ટ બી આવી ગયું અને કોઈ પણ મોટી રેસ્ટોરન્ટ આવી ગઈ, બધાની અગર એવરેજ કાઢીએ તો મિનિમમ 30 જણાનો સ્ટાફ દરેક રેસ્ટોરન્ટમાં હોય છે. અને દરેક રેસ્ટોરન્ટના રૂલ્સ છે કે એ સ્ટાફને તમારે બ્રેકફાસ્ટ, લંચ, ડિનર આ 3 વસ્તુ તમારે લોકોને પ્રોવાઈડ કરવી જ પડે છે. તો એ 30 જણાનું ખાવાનું જે સ્ટાફ માટે બને છે તો એની સાથે પણ તમે 5 જણાનું ખાવાનું એક્સ્ટ્રા બનાવો. ઇનફેક્ટ એવું બી થતું હશે કે ખાવાનું વધતું બી હશે, જે 30 જણા માટે ખાવાનું બને છે એમાંથી પણ ખાવાનું વધતું હશે. અથવા તમે 5 જણાનું એક્સ્ટ્રા ખાવાનું બનાવો તો એક રેસ્ટોરન્ટ એક દિવસનું 5 જણાનું તો મહિનાની એક રેસ્ટોરન્ટ 150 જણાનું ખાવાનું આરામથી આપી શકે છે. એવી રીતે અલગ અલગ રેસ્ટોરન્ટ
रेस्टोरेंट्स जोड़ा है तो धीरे धीरे लोग एक दिवस नक्की करे कि मारी रेस्टोरेंट दर शनिवार 150 જણાનું ખાવાનું આપશે બીજા કોઈ રેસ્ટોરન્ટ દર સોમવારે 150 જણાનું ખાવાનું આપશે એમ કરતાં કરતાં બધી જ રેસ્ટોરન્ટ્સ અમાર જોડાય કારણ કે એમના માટે આ વસ્તુ બહુ ઇઝી છે 5 જણાનું ખાવાનું એક્સ્ટ્રા બનાવવાનું તો બધા જ રેસ્ટોરન્ટ ઓનર્સને હું અપીલ કરું છું કે પ્લીઝ રોબિનહૂડ આર્મી સાથે જોડાઓ અને ફ્રેશ ફૂડ આપવાનું નક્કી કરો એ લોકો પાસે સ્પેસિફિક નંબર હોય કે અમને લોકોને રોજનું એટલીસ્ટ 2000 જણાનું ધીરે ધીરે 3000 એવી રીતે આ ચેઇન વધતી જશે અને લોકોને ફ્રેશ ફૂડનો એક આંકડો મળે કે આટલું ખાવાનું તમે એવરી ડે બેઝિસ ઉપર આ છોકરાઓ સુધી પહોંચાડી શકીશું અને હવે આ રેસ્ટોરન્ટ્સ કરશે અને એની પછી અત્યારે અમદાવાદ અને બરોડામાં રેસ્ટોરન્ટની સાથે સાથે ધીરે ધીરે હવે લોકોએ સોસાયટીને જોડવાનું ચાલુ કર્યું છે દરેક સોસાયટી 50 ફ્લેટ્સ 100 ફ્લેટ્સ 20 બંગલોસ એવી સોસાયટી હોય છે તો સોસાયટી પણ જોડે રહીને એક દિવસ નક્કી કરે કે ભાઈ અમે લોકો દર રવિવારે 20 જણાનું ખાવાનું આપીશું કે દર રવિવારે 50 જણાનું ખાવાનું આપીશું તો એ ધીરે ધીરે આ ચેન આગળ વધતી જશે અને કદાચ એક દિવસ એવો આવશે કે સુરતમાં કોઈ દુખ્યું નહીં સુરે અને સુરતથી ધીરે ધીરે એવો દિવસ આવશે કે આખા ઇન્ડિયામાં કોઈ દુખ્યું નહીં અને ફ્રેશ ફૂડ ડોનેટ કરવાની મારી જે આ ચેન છે એને મેક્સિમમ લોકો સુધી મારે પહોંચાડવી છે આઈ જસ્ટ વોન્ટ હેલ્પ ફોર ધીસ હું છું શેફ આનલ કોટક અત્યારે હું છું સુરતમાં સુરતમાં અત્યારે મારી રેસ્ટોરન્ટ ધ સિક્રેટ કિચન જે ઓલરેડી બરોડા અને અમદાવાદમાં છે હવે સુરતમાં અમે હું એનું ઓપનિંગ કરવા જઈ રહી છું અને હંમેશા મારું ઓપનિંગ જે છે એક હંગર ફ્રી ચેનની સાથે ઓપનિંગ થાય છે જે ચેન મેં અત્યારે બરોડા અને અમદાવાદમાં ઓલરેડી ચાલુ કરી છે મારા રેસ્ટોરન્ટના ઓપનિંગની સાથે એવી જ રીતે હું સુરતમાં એનું ઓપનિંગ કરવા જઈ રહી છું જેમાં રોબિનહૂડ આર્મી દ્વારા બધા જ ઝુંપડપટ્ટીના જે છોકરાઓ છે એ લોકો અહીંયા આવવાના છે અને રિબન કટ કરીને મારી રેસ્ટોરન્ટનું ઇનોગ્રેશન કરવાના છે અને અહીંયા બહુ જ સરસ એક ઘારી કેક બનાવી છે જે હું સુર જેટલા પણ સુરતીસ છે એમને હું ડેડિકેટ કરું છું બીકોઝ ઘારી જે છે સુરતનું એક હિસ્ટોરિકલ ફૂડ કહી શકાય તો અત્યારે મેં 3 ડિફરન્ટ ટાઈપની ઘારી બનાવી છે વિચ ઇઝ રોઝ એન્ડ સિનેમન એટલે રોઝ પેટલ્સ અને તજનો ફ્લેવર છે બીજી ઘારીમાં મેરીગોલ્ડ અને ઇલાયચીનો ફ્લેવર છે અને ત્રીજી ઘારી છે જેમાં મસાલા ટી નો ફ્લેવર છે અને આ ઘારીની સાથે હું એક ચેનની અપીલ કરવા માગું છું બધા જ રેસ્ટોરન્ટ ઓનર્સને અને ધીરે ધીરે બધા સોસાયટીઝને અપીલ કરવા માગું છું કે રોબિનહૂડ આર્મી એક એવું એનજીઓ છે કે જે લેફ્ટ ઓવર ફૂડ માટે એટલે તમારા ત્યાં કોઈ પણ ખાવાનું વધે છે તો એમને તમારે કોન્ટેક્ટ કરવાનું અને તમારા ત્યાં આવીને કોઈ પણ ટાઈમ પર એ ખાવાનું કલેક્ટ કરી જશે બટ લેફ્ટ ઓવર ફૂડની બહુ અનસર્ટેનિટી છે આજે એ લોકોને ખાવાનું મળે છે તો કાલે એ લોકોને ખાવાનું નથી મળતું સો હું એક ફ્રેશ ફૂડ ડોનેટ કરવા માટે બધાને અપીલ કરું છું જેટલા પણ રેસ્ટોરન્ટ ઓનર્સ છે આઈ એમ શ્યોર કે હું બી એક રેસ્ટોરન્ટ ઓનર છું તો બધાને ખબર હશે કે આપણા ત્યાં આપણા સ્ટાફ માટે બ્રેકફાસ્ટ લંચ ડિનર યુઝ્યુઅલી બનતું હોય છે તો એ રિક્વેસ્ટ બધા જ રેસ્ટોરન્ટ ઓનર્સે કે રોજનું 5 જણાનું ખાવાનું તમે એક્સ્ટ્રા બનાવો એવી રીતે એક રેસ્ટોરન્ટમાંથી મહિનાનું 150 જણાનું ખાવાનું આપણે આપી શકીએ છીએ અને એવી રીતે અલગ અલગ બધી જ રેસ્ટોરન્ટ જોડાશે અને એક રેસ્ટોરન્ટ 150 જણાનું ખાવાનું આપે છે એવી રીતે આ ચેનને આગળ વધારીને રોબિનહૂડ આર્મી દ્વારા આ ફૂડનું ડોનેશન કરવાનું બધાને રિક્વેસ્ટ કરું છું તો એક ટાઈમ એવો આવશે કે સુરતમાં કદાચ કોઈ પણ માણસ ભૂખ્યું નહીં શુવે અને આ વસ્તુ અત્યારે બરોડા અને અમદાવાદમાં બહુ જ સરસ રીતે ચાલી રહી છે અને રોજના લગભગ 4,000 થી 5,000 ફૂડ પેકેટ સુધી અમે લોકો પહોંચી ગયા છીએ જે ફ્રેશ ફૂડ અલગ અલગ રેસ્ટોરન્ટ્સમાંથી ને સોસાયટીઝમાંથી આવી રહ્યું છે એવી જ રીતે હું સુરતને આમાં જોડવા માગું છું કે પ્લીઝ હું એક નંબર તમને લોકોને બધાને પાસ ઓન કરીશ રોબિનહૂડ આર્મીનો અને તમે રોજનું થોડુંક ખાવાનું જે પણ તમને સેટ થતું હોય એવું કેલ્ક્યુલેટ કરીને મહિનામાં એક દિવસ નક્કી કરો અને એ દિવસે તમે એકસાથે ફૂડ ડોનેટ કરો અને જેટલા પણ ઝુંપડપટ્ટીના બાળકો છે એ લોકો સુધી આ ખાવાનું પહોંચાડો પ્લીઝ